माधव कुंजे विहारी, जय हो राधा माधव कुंजे विहारी। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। जय हो राधा माधव कुंजे हरे विहारी। कृष्णा प्रभु जी। हरे कृष्ण हरे कृष्ण। हरे कृष्णा। इस्कॉन श्री श्री राधा गोविंद मंदिर नंतुर मंगलुरु तरफथी आप सर्वનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું। હરે કૃષ્ણ। મંગલાચરણથી શરૂઆત કરીશું। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ। શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतः पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हरे कृष्णा करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। भगवद गीता की जय। सद्गुरुदेव की जय। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम, राम राम हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। ततो जयमुदीरये। नष्टप्रायेष्व अभद्रेषु नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी भक्तिर्भवति नैष्ठिकी। ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले
श्रीमते भक्तिवेदांत स्वामिनेति नामिने। नमस्ते सरस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। નારદજી નામ શ્રી મુખેથી અદ્ભુત જ્ઞાન સાંભળી રહ્યું છે. એટલે મહર્ષિ વેદવ્યાસ તો માત્ર માધ્યમ છે, પણ એકચ્યુઅલ બેનિફિશિયરી તો આપણે બધા છીએ. ખરેખર લાભ આપણને બધાને પ્રાપ્ત થયો છે. બહુ જ ઉત્તમ મહત્વની વસ્તુ છે. આપણે શ્લોક એકવાર પઠન કરીશું, જેથી કરીને આપણે એને કનેક્ટ કરી શકીએ. ભાગવતમના શ્લોકો અત્યંત મહત્વના છે. અમરીશ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ચર્ચા આપણે 33 થી બાકી છે ને? હા, 33, 34, 35 ત્રણ. ઓકે, આપણે એકવાર શ્લોક તો લેવો જ જોઈએ. પ્રગાયતઃ સ્વવીર્યાણી તીર્થપાદઃ પ્રિયશ્રવઃ તીર્થપાદ આહુત ઇવ મે શીઘ્રમ દર્શનમ યાતિ ચેતસી. બહુ સરસ શ્લોક છે. જેમનો મહિમા અને કર્મ સાંભળવા અતિ પ્રિય લાગે છે એવા પુરુષોત્તમ શ્રી કૃષ્ણ જ્યારે હું તેમની સુમધુર લીલાઓના મહિમાનું કીર્તન કરું છું કે તરત જ જાણે તેમને બોલાવ્યા હોય તેમ મારા હૃદય કમળમાં પ્રગટ થાય છે. અત્યંત મહત્વનું, રાઈટ. આ બી એક વરદાન છે નારદજીને આપેલું શ્રી ભગવાને, કે જ્યારે પણ એ ભગવાનનું નામ લેશે, એમના મહિમા, એમના જન્મ કર્મ ચમે દિવ્યમ છે ને, એટલે એમના કર્મ એ જ્યારે પણ એમની જીભ ઉપર આવશે ત્યારે તુરંત જ ભગવાન એમના હૃદય કમળમાં આવીને દર્શન આપશે. જ્યારે બાળક નારદજી એમના આગળના જન્મમાં હતા ત્યારે એમને બહુ અઘરું હતું ને, કે એકવાર ભગવાને દર્શન આપ્યા હૃદયમાં અને સામે, પણ પછી દૂર જતા રહ્યા હતા. પણ હવે આ જે નવો જન્મ છે, એ નવા જન્મમાં આ એક વિશેષ વરદાન છે. બીજું કયા વરદાનની વાત થઈ હતી આપણે? બીજું એક પણ વરદાન છે એમની પાસે. ત્રણેય લોકોમાં મુક્ત યોગી વિસરી શકે, ગમે ત્યાં વિચરી શકે છે, અને કડીના છઠ્ઠા ભાગમાં જઈ શકે છે, અને ભગવાનની પાસે પણ તુરંત પહોંચી શકે છે, ભગવાનના દર્શન કરી શકે છે. એટલે અને એના ઉપરાંત પણ એક બીજા એમને વરદાનની વાત થઈ હતી. બીજો કયું વરદાન છે એમને યાદ છે? એમના ભાઈઓ કરતા એમને જરા વિશેષ પ્રાપ્ત થયું છે, અને મરીચી, અંગીરા, અત્રિ ઋષિઓ કરતા વિશેષ એમને દિવ્ય દેહ પ્રાપ્ત થયો. તરત જ દિવ્ય દેહ પ્રાપ્ત થયો હતો. હા, દિવ્ય દેહ પ્રાપ્ત થયો છે. અને હજી એક આગળ જઈએ તો કે આ બધા જે ઋષિઓ છે, મરીચી, અંગીરા, અત્રિ, એ બધા કર્મયોગ દ્વારા ક્રમિક મુક્તિ સાધે છે જ્યારે, અને સનત કુમારોને છે જ્ઞાન યોગ દ્વારા, જ્યારે નારદજી જે છે એ ભક્તિ યોગ દ્વારા સાધે છે. માટે એમનું જે પ્રોગ્રેસ છે એ ફાસ્ટેસ્ટ પ્રોગ્રેસ છે, રાઈટ. તુરંત જ ભગવાન પાસે પહોંચે છે, એટલે વચ્ચે ક્યાંય એમને ઇન્ટરપ્શન છે નહીં. એટલે આ બધા એમને અત્યંત અલગ અલગ વરદાન છે. હજી એક વરદાન એમને પ્રાપ્ત થયું છે. આપણે આની આગળના શ્લોકમાં જ જોયું હતું. દેવદત્તામ વીણા ભગવાને આપી છે, નારદજી વીણા આપી છે. સ્વર બ્રહ્મ વિભૂષિતામ મૂર્છયિત્વા હરિકથામ
ગાયમાનશ્ચરામ્યહમ. અવિરતપણે ભગવાનની દિવ્ય કથાનું ગાન કરતો કરતો અને કૃષ્ણ ભગવાને આપેલી દિવ્ય સુરોવાળી આ વીણાના સૂર છેડતો છે તો હું બધે વિચરું છું. કેટલા બધા વરદાન આપ્યા છે. અને ભગવાને આપેલી વસ્તુ એટલે સ્વયં ભગવાન પોતે. અને એટલે અહીંયા આગળ આપણને અનેક વરદાનોની એમને પ્રાપ્તિ થતી હોય એવું લાગે છે. અને એટલા માટે એમને શક્ત્યાવેશ અવતાર કીધા છે. શક્ત્યાવેશ અવતાર એટલે ભગવાને એમની વિશેષ શક્તિ જે છે એ એમનામાં મૂકી છે. અને આ વિશેષ શક્તિના કારણે એ ઘણા બધા જીવોને, અગણિત જીવોને ભગવાનના ચરણ કમળમાં લાવવા માટે એ શક્તિમાન થઈ શક્યા છે. અને એવું નહીં કે બહુ દિવ્ય જીવો કે જે બહુ સરસ તપ કરે છે એવા જીવો, સાવ જેને કહેવાય કે એકદમ નિકૃષ્ટ પ્રકારના જીવો. હે ને, કયા કયા દાખલા છે આપણે જે ચર્ચા કરી ત્યાં સુધીમાં? કયા કયા જીવોને એમને, કયા કયા લોકોને એમને ભગવાનના ચરણ કમળમાં લાવી શક્યા છે? પેલા તો મૃગારી, ધ્રુવ મહારાજ પ્રહલાદ. હા, મૃગારી સૌથી અઘરો દાખલો. એને સૌથી અઘરો દાખલો મૃગારી. એટલો બધો પાપી માણસ, પણ ભક્તો પોતાની કૃપા કરવા માટે બહુ જ જાણીતા છે. હંમેશા જેને કહેવાય ને તત્પર, રેડી, એટલે એનું પરિવર્તન કરી નાખે છે. તો આવી પણ શક્તિ છે, એટલે શક્ત્યાવેશ અવતાર છે. હવે આ શ્લોકમાં શબ્દ છે પ્રિય શ્રવાહા. સંધિ છૂટી પાડો. કોણ સંધિ છૂટી પાડશે? પ્રિય શ્રવાહા. પ્રિય વત્તા શ્રવા. હા, એટલે શ્રવણ ગમે તેવું. હા, જે શ્રવણ માટે પ્રિય હોય, કર્ણને ગમે તેવું. શ્રવા એટલે શ્રવણ. તો એવા કોણ છે પ્રિય શ્રવા? ભગવાન શ્રી કૃષ્ણ. કારણ કે એમના વિશેના, એમનો મહિમા, એમનો જન્મ, એમનો કર્મ એટલું બધું દિવ્ય છે કે સાંભળતા શું મધુર લાગે છે, કર્ણ પ્રિય લાગે છે. એટલે એમને પ્રિય શ્રવા કીધા છે. બહુ સરસ શબ્દ છે, પ્રિય શ્રવા. શ્રવણમાં જે પ્રિય લાગે એવા. આપણને સાક્ષાત એમના, જેને કહેવાય કે માધુર્યનો અનુભવ થાય એમના વિશે સાંભળતા. એટલે એમને પ્રિય શ્રવા કીધા છે. બીજો એક શબ્દ વાપર્યો છે સ્વવીર્યાણી, એટલે કે પોતાની એમની જે પવિત્ર લીલાઓ છે એને કહેવા માટે. આપણા બધા જે છે એને કર્મો કહેવાય, પણ ભગવાનની જે છે એમને લીલાઓ કહેવાય, પવિત્ર લીલાઓ. અને પ્રગાયત. પ્રગાયત એટલે કે કીર્તન કરવાનું અથવા ગાવાનું. અને ગાયત એટલે ગાવું, કીર્તન કરવું. પ્રગાયત એટલે જેને કહેવાય કે પ્રારંભ કરવું ગાવાનું. અને હજી એક શબ્દ છે તીર્થપાદ. તીર્થપાદ, જેમના ચરણ કમળ સર્વ ગુણોનું આશ્રય સ્થાન છે તે પરમેશ્વર. એટલે એમના ચરણ કમળ છે ભગવાન શ્રી કૃષ્ણના, એ સમસ્ત પુણ્યો અને પવિત્રતાનું સ્તોત્ર છે. બધી જ પવિત્રતા એમના ચરણ કમળમાંથી આવે છે. ભક્તો જે છે એ હંમેશા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળનું ધ્યાન કરતા હોય છે, એવી આપણે ચર્ચા કરીએ છીએ. ઇવન આપણે જયારે દર્શન કરીએ ત્યારે પણ આપણે શરૂઆત ચરણ કમળથી કરવી જોઈએ. હે ને? તો ચરણ કમળ જે છે એમના, એને તીર્થપાદ, તીર્થ છે. એટલે કે એમાંથી જ બધા જ પુણ્યો, બધા જ પવિત્રતા આવે છે. જેવી રીતે ગંગાજી જે છે એમના વિશે કહે છે ને કે વામનજી જયારે ત્રણેય લોકનું પોતાના પગ દ્વારા ગ્રહણ કરતા હોય છે, ત્યારે એમના પગના અંગૂઠાથી આધ્યાત્મિક જગતમાં છેદ પડે છે, અને ત્યાં આગળથી ગંગાજી જે છે એ નીકળી આવે છે. એટલે એવી રીતે એમના ચરણ કમળ છે, બધી જ પવિત્રતાના સ્તોત્ર છે. આગળ છે ચેતસી. ચેતસી અથવા આહુત ઇવ મે શીઘ્ર દર્શનમ. બહુ સરસ છે. શીઘ્ર એટલે તુરંત, દર્શનમ એટલે કે પ્રગટ થાય છે, આહુત એટલે આવે છે ક્યાં આગળ? હૃદયમાં. એમના હૃદયમાં તુરંત જ પ્રગટ થાય છે, જાણે કે કોઈને બોલાવીને કેમ આવી જાય એવી રીતે. એટલે ભગવાનના યશનું કીર્તન જ્યારે પણ કરવામાં આવે છે, જ્યાં જ્યાં ભગવાન શ્રી કૃષ્ણનું યશોગાન થાય છે, ત્યાં ત્યાં ભગવાન સાક્ષાત પધારે છે. સાક્ષાત પધારે છે.
તમે કોઈ વ્યક્તિને, સામાન્ય ભૌતિક વ્યક્તિ હોય તો એને પણ પોતાની પ્રશંસા હોય અથવા તો પોતાના વિશે વાતો કરતા હોય તો એને સારું લાગે છે, હે ને? એ ગુણ ક્યાંથી આવ્યો છે? એ ગુણ એકચ્યુઅલી આધ્યાત્મિક જગતનું પરાવર્તન માત્ર છે. આધ્યાત્મિક જગતમાં ભગવાન કૃષ્ણનું જે નામ છે, યશ છે, કીર્તન છે, એનું યશોગાન જે છે એ થાય છે, અને ભગવાન પોતે ત્યાં આગળ પધારે છે, એટલે ભગવાન પોતે કૃપા કરે છે. એટલા માટે ભગવાનને જે રીતે આનંદ થાય છે કે મારા બાળકો મને યાદ કરે છે. કોઈ પણ માતા પિતા હોય તેમને બહુ આનંદ થાય કે એમના બાળકો હોય એ એમને યાદ કરતા હોય, એમના વિશે, એમના પ્રત્યે અહોભાવ પ્રગટ કરતા હોય કે મારા માતા પિતાએ આમ કર્યું, તેમ કર્યું, અથવા તો એમની વિશે એમને કંઈ પણ એમના માટે એમને સારું લાગે એવું કરવાનો પ્રયત્ન કરતા હોય તો એમના મા બાપને હંમેશા ગમે. એવી રીતે, અને કે મારા પિતાએ આમ કર્યું હતું, મારા પિતાએ તેમ કર્યું હતું, અથવા મારો વંશ આવો છે, લોકો નથી કહેતા. તો એવી રીતે શ્રી કૃષ્ણજીના યશોગાનનું જયારે ચાલે, કારણ કે આપણા ઓરિજિનલ વંશ તો શું છે, આપણે તો ભગવાન શ્રી કૃષ્ણના અંશ છીએ, રાઈટ? તો એમનું જયારે યશોગાન કરીએ ત્યારે એમને ખૂબ આનંદ થાય છે. અને એવું કે છે અહીંયા આગળ કે ભગવાન કૃષ્ણ સાક્ષાત પ્રગટે છે. ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ જ્યાં આગળ એમનું યશોગાન થાય છે, જ્યાં આગળ પણ ભાગવતમની ચર્ચા થાય છે, ત્યાં એ પોતે પધારે છે. અને જ્યાં આગળ ભગવાન જાય છે એ સ્થળ તીર્થ બની જાય છે. તીર્થ સ્થળની વ્યાખ્યા શું છે? તીર્થ સ્થળ એટલે એવી જગ્યા કે જ્યાં ભગવાન પોતે પધારે છે, પોતે છે, હાજર છે. આપણે જઈએ તો અનુભૂતિ થાય છે. અને કરોડો લોકો જ્યારે ત્યાં આગળ જતા હોય ત્યારે એમની પણ ભક્તિ એમાં ભણે છે. એટલે ભગવાન જે છે એ ત્યાં પધારે છે, જ્યાં આગળ એમનું યશોગાન થાય છે ત્યાં, અને એમના પધારવાથી એ જગ્યા તીર્થ બની જાય છે. પરમ પૂજ્ય રામનિષ્ઠા પ્રભુ જયારે વાત કરતા હતા કે જ્યાં આગળ પણ ભાગવતમની ચર્ચા થાય છે એ જગ્યા જે છે એ સાક્ષાત વૈકુંઠ બની જાય છે, કારણ કે ભગવાન પધારે છે અને ભગવાન તીર્થ બનાવી દે છે. અને આહુત ઇવ એટલે કે ભગવાન જે છે એમને ના બોલાવો તો પણ આવી શકે છે, એને એમને આહુત ઇવ કહે છે. ના બોલાવે તો પણ ભગવાનના યશોગાનનું કીર્તન કર્યું છે, ભગવાનને બોલાયા નથી પણ એમના યશોગાનનું કીર્તન કર્યું છે, તો ભગવાન સ્વાભાવિક રીતે આવી જાય છે. એટલે ભગવાન જે છે એ ભક્તિના વશમાં છે. એમને સ્પેશિયલ અલગથી ઇન્વાઇટ ના આપે. પણ દાખલા તરીકે અત્યારે આપણે એમના ભક્ત એવા શ્રીમદ નારદજીના જીવન વિશે વાતો કરીએ છીએ, એમને કેવી રીતે સાક્ષાત્કાર થયો તો એ વિશે વાતો કરીએ છીએ. મહર્ષિ વેદવ્યાસ જે છે એમને કેવી રીતે જ્ઞાન આપે છે વાતો કરીએ છીએ. તો આ બધું કરવાથી માત્રથી ઇવન ભગવાનને સેપરેટલી ઇન્વાઇટ ના કર્યા હોય તો પણ આવી જાય છે. ઘણી વાર આપણા ભૌતિક જીવનમાં એવો પ્રસંગ બને કે આપણે કોઈ વ્યક્તિને ઇન્વાઇટ ના કર્યા હોય પણ આપણો ઘરે પ્રસંગ જ એવો હોય, આપણા ઘરે કામ જ એવું હોય કે આ સામેથી આવે. દાખલા તરીકે તમારા ઘરમાંથી કોઈ વિદ્યાર્થી, કોઈ બાળક હોય, એનું બહુ સારું રિઝલ્ટ આવ્યું હોય અને એને બહુ સારું પ્રદર્શન કર્યું હોય, તો જે કોઈ પણ ઓળખતા પારખતા સગા સંબંધી હોય સામેથી અભિનંદન આપવા આવે, હે ને? એવું બને ને? અથવા તો તમે કોઈનું કામ કંઈક કરી આપ્યું હોય, ભૌતિક જગતમાં પણ એવું હોય, તમે કોઈનું કામ કરી આપ્યું હોય તો એ સામેથી તમને ક્યારેક મળવા આવે, હે ને? કે પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ છે, એમના કહેવાથી કે એમના કારણે ઘણા બધા લોકો જે છે એ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા થયા અને પોતાના જીવનને એમને જબરજસ્ત રીતે પરિવર્તન અનુભવ્યું. અને એના કારણે ઘણા બધા લોકો એમને મળવા જાય છે, સ્પેશિયલી મેંગ્લોર જાય. એઝ સચ મેંગ્લોર કંઈ એવું પ્લેસ નથી કે ત્યાં આગળ લોકો સ્પેશિયલી જતા હોય, પણ સ્ટીલ પીપલ ગો. બધા જ કે ભાઈ ના, આપણને અહીંયા આગળથી શ્રી રાધા ગોવિંદની આશીર્વાદથી અમને અમારું જીવન જે છે એ આધ્યાત્મિક બન્યું, તો લોકો એવી રીતે મળવા જાય છે. તો ભગવાન પણ જે છે જ્યારે એમનો યશોગાન કે એમનું કીર્તન થતું હોય કે એમના ભક્તો વિશેની વાતો થતી હોય તો એમને કીધા છે આહુત ઇવ, એટલે આહ્વાન વગર, વિધાઉટ ઇન્વિટેશન ઓલ્સો હી કમ્સ. કારણ કે એમની ભક્તિના વશમાં છે. એવું કહે છે ને કે ભગવાન પાસે કોઈ કાંઈ વસ્તુ માગે તો ભગવાન તરત આપી દે કે હા ચાલો વાંધો નહીં, એને જે માગ્યું છે આપી દઉં. પણ ભક્તિ માગે તો ભગવાનને થોડીક ઝીઝક થાય, તપાસે કે આ ખરેખર ભક્તિ આપવું. ને કારણ કે ભક્તિ આપવાથી પછી ભગવાન પોતે એમના કંટ્રોલમાં થઈ જાય છે. એટલે એ કહે છે કે લેટ મી ડિસાઇડ ફર્સ્ટ વેધર હી ઇઝ એલિજિબલ ઓર નોટ. એટલે નારદજી જે છે એ આપણે આની આગળના શ્લોકમાં જોયું હતું કે પર્યટન પ્રેમી છે, હે ને? આપણને બધાને પણ પર્યટન કરવું ગમે ને નારદજી પણ પર્યટન પ્રેમી છે. પણ આપણા પર્યટનમાં ને એમના પર્યટનમાં ફેર છે.
એમના પર્યટનનું સામાન્ય પ્રયોજન શું છે? આપણા જેવું નથી કે આપણે આપણી જેને કહેવાય ને કે ઇન્દ્રિય તૃપ્તિ કરીએ કે આનંદ લઈએ. નારદજી જે છે એ પર્યટન કરે છે કે એમની વીણા લઈને, એમની વીણા જે છે દિવ્ય વીણા, એની ઉપર ભગવાનના લીલાઓનું વર્ણન કરે છે, ભગવાનના ભક્તો વિશે વર્ણન કરે છે. જાત જાતની રીતે ભગવાનના જેને કહેવાય ને કે ગુણગાન કરે છે. તો એટલા પ્રેમપૂર્વક એ ગુણગાન કરે છે કે નારદજી એવું કહે છે કે ભગવાન મારા ચિત્તમાં તુરંત દર્શન થાય છે. તુરંત. શીઘ્ર શબ્દનો ઉપયોગ કરે છે. શીઘ્ર ના કર્યો હોત તો ચાલત. આહુત ઇવ મે દર્શનમ યાતિ ચેતસી, ના શીઘ્રમ દર્શનમ. એટલે આપણા બધાને બાંહેધરી આપે છે કે અત્યારે આપણને એવું લાગતું હોય કે ભગવાન આપણાથી બહુ દૂર છે, આપણે જપ કરીએ છીએ, આપણે ભગવાનની ભક્તિ કરીએ છીએ, પણ ભગવાનના દર્શન થતા નથી. પણ ઇટ્સ એવું છે ને કે આ કાર્ય જે છે એ કાર્યમાં થ્રેશોલ્ડ કહેવાય અથવા બ્રેક ઇવન પોઈન્ટ કહેવાય ને નથી આવ્યો. જે કોઈ પણ માર્કેટિંગ કે બધા બિઝનેસમાં હશે એમને ખ્યાલ હશે કે બ્રેક ઇવન પોઈન્ટ, કોઈ પણ નવી પ્રોડક્ટ લોન્ચ કરે તો એના અમુક યુનિટ વેચાય અમુક પ્રાઇસ પર, ત્યાં સુધી એની જે ખર્ચો થયો હોય એક પ્રોડક્ટને ડેવલપ કરવામાં, બનાવવામાં, એ ખર્ચો ભરપાઈ ના થાય. પછી એ બ્રેક ઇવન પોઈન્ટ પસાર થાય એ પછી પ્રોફિટ બુકિંગ ચાલુ થાય, રાઈટ? નવા ફોન્સ, દાખલા કે આઈફોન લોન્ચ થતા હોય તો આઈફોનમાં 6 મહિના સુધી સમજો કે એની પ્રાઇસ ફિક્સ રાખે, પછી એ જ આઈફોન છે એ કદાચ 1/3 પ્રાઇસ પર કે હાફ પ્રાઇસ પર એ લોકો સેલ કરે. કેમ? તેનું બ્રેક ઇવન આવી ગયું હોય, એની જે ખર્ચો નીકળી ગયો, હવે જેટલા વેચાય છે એમાં એનો પ્રોફિટ થાય છે, રાઈટ? તો એવી રીતે ભગવાનની જ્યારે આપણે ભક્તિ કરીએ છીએ ત્યારે ભગવાન એવું કહે છે કે એક જ નામ આપણે ન કરી શકીએ ને એટલા બધા પાપને તોડવા માટે સક્ષમ છે, પણ ખાલી બાકીનો સમય ભગવાન જે છે એ જોવે છે કે આને મારી શુદ્ધ ભક્તિ જોઈએ છે કે નહીં, રાઈટ? અને એમને જેમ એમ લાગતું જાય છે એમ આપણી અંદર નિવૃત્તિ થતી જાય છે. અને એકવાર ભગવાન જયારે કૃપા કરે છે તો પછી તો શીઘ્રમ દર્શનમ, શીઘ્રમ, પછી નોન સ્ટોપ, બિલકુલ જેને કહેવાય કે ગેપ નથી પડતો, અપ્રતિહતામ, તુરંત જ થાય છે. તો ભગવાન જે છે એ ભક્તોને આ પ્રકારની પ્રીતિ આપે છે અને ભગવાનના દર્શન જે છે એ આમ તો દુર્લભ છે, પણ ભગવાન કૃપા કરીને બોલાવ્યા વગર પણ આવીને આ રીતે ભક્તોને લાભ આપે છે. તાત્પર્યમાં પ્રભુપાદ કહે છે કે ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલાઓ, આ એમના વિશેના, એમના ભક્તો વિશેની ચર્ચાઓ, એનાથી ભગવાન ભિન્ન નથી. આપણે અલગ હોઈ શકીએ, આપણે આપણા નામથી પાણી કરીએ તો તરસ ન બુજાય, પણ ભગવાનનું એવું નથી. ભગવાનનું નામ અને ભગવાન એક જ છે. એટલે પ્રભુપાદ કહે છે કે શુદ્ધ ભક્ત જ્યારે એમના નામ, રૂપ, લીલાઓનું શ્રવણ, કીર્તન તથા સ્મરણ કરે ત્યારે એ શુદ્ધ ભક્તિમાં લાગી જાય છે. અને જેવી રીતે ટેલિવિઝન શબ્દનો ઉપયોગ કર્યો છે, ટેલિવિઝન આધ્યાત્મિક દિવ્ય દ્રષ્ટિ કહી શકાય. એના દ્વારા શુદ્ધ ભક્તના હૃદયરૂપી દર્પણ ઉપર પોતાનું પ્રતિબિંબ જે છે એ દિવ્ય આંખોથી દેખાડે છે. બહુ સરસ શબ્દો છે ને. એકચ્યુઅલી પ્રભુપાદ આ બધું આપણને કહે છે ને એટલે આપણને પ્રેરણા અને ઉત્સાહ આપવા માટે કહે છે કે આ શક્ય છે, આ શક્ય છે. પ્રભુપાદે નહોતું કીધું કે મારા જીવનમાં એક ક્ષણ પણ એવી નથી, કોઈ ક્ષણ એવી નથી કે જ્યારે મેં કૃષ્ણને હું ભૂલી ગયો. કેટલું મોટું સ્ટેટમેન્ટ છે. આપણે યાદ રાખવા માટે પ્રયત્ન કરીએ, એમને ભૂલ્યા નથી. તો એ કેમ થાય કે ભગવાન જે છે જ્યારે શુદ્ધ ભક્તિ જોવે છે ત્યારે ઓટોમેટિકલી એને હંમેશા પોતાના ઉપસ્થિતિનો અહેસાસ આપે છે કે હું તારી સાથે જ છું. નહીં તો તમે વિચારો 70 વર્ષનો માણસ જે 2 એટેક રસ્તામાં આવ્યા હોય, એ ત્યાં આગળ પહોંચીને 1-2 વર્ષ સુધી કોઈ રિસ્પોન્સ ના મળે, છતાં એ મહેનત કરતા રહે, કેવી રીતે બને? જ્યારે હૃદયમાં શ્રી કૃષ્ણજી જે છે એને ઉપસ્થિતિનો અનુભવ થતો હોય ત્યારે જ શક્ય છે ને. પ્રતિક્ષણ ભગવાનની ઉપસ્થિતિનો અનુભવ કરી શકે છે. પ્રભુપાદના કેટલા અદ્ભુત શબ્દો છે. અને આ સહજ મનોવિજ્ઞાન છે. એટલે આપણને એવું લાગે કે આ અઘરું છે કે ન થાય, પણ પ્રભુપાદ કહે છે બહુ સહજ છે, એકદમ નેચરલ છે, પ્રાકૃતિક છે. એકચ્યુઅલી આપણી પ્રાકૃતિક પરિસ્થિતિ એવી છે, આપણે એ પરિસ્થિતિથી દૂર આવ્યા છીએ એટલે આપણને એવું લાગે છે કે ના એવું નથી. પેલું નતો દાખલો કે તાવ આવ્યો હોય ને ઓછું ખવાતું હોય તો એનો મતલબ એવો નહીં કે
આ નેચરલ પરિસ્થિતિ છે. ખબર છે કે તાવ ઉતરી જશે પછી હું 4 રોટલી ખાવાનો છું, આટલી ખીચડી ખાવાનો છું, રાઈટ? તો એ અત્યારે આપણે પેલી તાવ વાળી પરિસ્થિતિ છે, આધ્યાત્મિક તાવ એને. એટલે આપણને એવું લાગે છે ભગવાન દૂર છે. પ્રભુપાદ કહે છે ને કે એક વ્યક્તિ બીજા વ્યક્તિના યશનું વર્ણન સુનીને આનંદ સાંભળીને આનંદ થાય છે, એવી રીતે ભગવાનને પણ પોતાના એનું યશોગાન સાંભળીને આનંદ થાય છે. અને એટલે ભગવાન સર્વશ્રેષ્ઠ પુરુષ અને અલૌકિક હોવાને કારણે તુરંત જ જે છે એ આશીર્વાદ આપે છે. એકચ્યુઅલી ભગવત કથાનો આ જ મહત્વ છે. ભાગવતમ સાંભળવાનું, એની ચર્ચા કરવાનું આ જ મહત્વ છે. જેમ જેમ આપણે ભાગવતમ સાંભળતા જઈએ એમ એમ આપણો વિશ્વાસ છે, શ્રદ્ધા છે, વધતી જાય છે. અને શ્રદ્ધા વધવાને કારણે આપણી જે સાધના છે, કે દાખલા તરીકે આપણે હરે કૃષ્ણ મહામંત્ર જપીએ છીએ, એ સાધના આપણી વધારે સુદૃઢ થાય છે અને એમાં રસ આવે છે સાધનામાં કે ના આ રિયલી પોટેન્શિયલ છે. નારદજી જેવા જયારે નાના બાળક હતા એમને પણ આ કામ લાગ્યું તો મને પણ કામ લાગવું જ જોઈએ. પ્રભુપાદ અહીંયા આગળ કહે છે કે નારદજી જે છે ભગવાનના મહિમાનું કીર્તન પોતાના કોઈ પર્સનલ બેનિફિટ માટે નથી કરતા, બરાબર ને? એમને કોઈ અંગત સ્વાર્થ નથી. આ બહુ મોટી વાત છે. ઘણા બધા લોકો ઘણું બધું કરતા હોય. આપણે ચૈતન્ય મહાપ્રભુનો દાખલો હતો ને. ચૈતન્ય મહાપ્રભુને દર વર્ષે 3-4 વખત વર્ષમાં ઇનફેક્ટ નવદ્વીપ ધામથી અને આખા બંગાળમાંથી ભક્તો જે છે એ મળવા આવે જગન્નાથપુરીમાં. એમને જગન્નાથપુરીને પોતાનું સ્થાન બનાવ્યું હતું ને ત્યાં આગળ. તો જેવી રીતે આપણે નહીં પગપાળા સંઘ જતા એવી રીતે, અને હજારોની સંખ્યામાં આવે લોકો, હજારોની સંખ્યામાં. અને અત્યારે જેવી રીતે ટોલ ટેક્સ છે એવી રીતે ત્યાં આગળ સ્પેશિયલ કર ભરવો પડે, યાત્રા કર, તો એ પણ ભરીને આવે લોકો. અને ચૈતન્ય મહાપ્રભુ છે એમનું ખૂબ સ્વાગત કરે, હૃદયપૂર્વક સ્વાગત કરે. અને એવી રીતે વાત કરે, દાખલા તરીકે અદ્વૈત મહાપ્રભુ ને બધા એ આવે ને પછી એ જાય, એ જતા હોય ને એમને પણ જવું ના ગમે. અદ્વૈત મહાપ્રભુ ને નિત્યાનંદજી ને બધાને જવું ના ગમે મળવા આવ્યા હોય પછી. તો ચૈતન્ય મહાપ્રભુ પણ એમને વાત કરે કે જુઓ તમને તો મારા ઉપર કેટલો બધો પ્રેમ છે, તમે આટલે બધે દૂરથી મારા માટે આવ્યા છો, હું તમારા માટે તો કાંઈ કરી નથી શકતો, કે મારી પાસે તો કશું છે જ નહીં, હું તો રંક છું, તો કે મને વેચી નાખો, કે અને મને વેચી નાખીને જે લેવું હોય તમને કંઈક મળે તો મને આનંદ થશે. એટલે અદ્વૈત મહાપ્રભુ કે એમે તમને છોડવું અઘરું લાગે છે અને તમે પાછા આવા શબ્દો બોલો છો, એટલે તો વધારે દુષ્કર થઈ જાય છે અહીંયાથી જવું. એટલે ભગવાન જે છે આ રીતે પ્રેમ કરતા હતા. તો એમાં ભગવાન બધાને સાચવે, જે કોઈ પણ આવે એને જોવે કે ભાઈ આને અમને રહેવાની શું વ્યવસ્થા છે, અમને નાહવા ધોવાની શું વ્યવસ્થા છે, અમને ખાવા પીવાની શું વ્યવસ્થા છે. તો એમાં એક વ્યક્તિ હતો રામદાસ કરીને, એ પણ આખો દિવસ રામ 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 કરે. એટલે એ પણ આવે બધાની જોડે. પણ ચૈતન્ય મહાપ્રભુ એના તરફ બહુ ધ્યાન ના આપે. એટલે બધાને આશ્ચર્ય થયું કે ભાઈ બધાનું ધ્યાન રાખે છે, આના વિશે કેમ કશું બોલતા નથી, હેને? એટલે પછી એમને અંગત પૂછે છે કે તમે આમને કેમ ઇગ્નોર કરો છો? એટલે ચૈતન્ય મહાપ્રભુ કે એ આખો દિવસ નામ લે છે, બરાબર છે, પણ એના હૃદયમાં એવી ભાવના છે કે હું પોતે રામ બની જાઉં, રામ રામ કરીને. એટલે એ બહુ જ જેને કહેવાય કે વખોડી નાખવા લાયક ભાવના છે. એટલે આ જે છે એ મહત્વની વસ્તુ છે. નારદજી જે છે પોતાના માટે નથી કરતા, પોતાનો કોઈ સ્વાર્થ નથી. એ જે કંઈ પણ કરે છે એવી એટલા માટે કરે છે કે ભગવાનને આનંદ આવે અને એમને સુખ પહોંચે એના માટે કરે છે. એટલે આખું કોન્સેપ્ટમાં સેમ પ્રોસેસ સેમ છે, પણ એ પ્રોસેસની પાછળ આપણી કોન્શિયસનેસ શું છે એનું બહુ મહત્વ છે. આપણી માનસિક વિચારોની પરિસ્થિતિ શું છે એનું બહુ મહત્વ છે. આપણે જે કંઈ પણ કરીએ જો ભગવાનને ખુશ કરવા માટે, એમને આનંદ થાય એના માટે કરતા હોઈએ તો એનું ઇફેક્ટ જબરજસ્ત છે. એના કારણે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય છે ધીરે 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 ધીરે, રાઈટ? શનૈ શનૈ શબ્દ આવ્યો તો આગળ. તો એ રીતે કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. ડેફિનેટલી કંઈ પણ જોઈતું હોય તો ભગવાન પાસે જ જવું જોઈએ. આર્ત જિજ્ઞાસુ અર્થાથી જ્ઞાની, પણ એનાથી પણ સારું છે. આર્ત જિજ્ઞાસુ અર્થાથી જ્ઞાની ઇઝ અ વેરી ફર્સ્ટ લેવલ. આઈ મીન જેને કહેવાય ને કે 3 પ્રકારના ભક્તો હતા ને એમાં સૌથી નીચેના પ્રકારના ભક્તો જે છે એમાં આવે છે. પણ એ બી સારું છે કે જેવી રીતે આપણે એક દાખલો જોયો તો પતિવ્રતા સ્ત્રીને કાંઈ જોઈતું હોય તો પોતાના પતિ પાસે માંગે.
બીજા પાસે કઈ થોડું માગે. એવી રીતે પણ જો આપણે નારદજીની જેમ ભગવાનને ભજીએ તો એ શ્રેષ્ઠ છે, શ્રેષ્ઠ છે, કારણ કે ભગવાન પોતે વેચાઈ જાય છે એનાથી. એને આગળનો શ્લોક લઈશું આપણે, એકવાર બોલી જઈશું ને પછી એની પણ ચર્ચા કરીશું આપણે. એ આગળનો શ્લોક છે શ્લોક નંબર 34. एतद्ध्यातुरचित्तानां मात्रा स्पर्शेच्छया मुहुः मात्रा स्पर्शेच्छया भव सिन्धु प्लवो दृष्टो भवसिन्धुप्लवोदृष्टो हरिचर्यानुवर्णनम् મારો એ વ્યક્તિગત અનુભવ છે કે ઇન્દ્રિય સુખના વિષયો સાથેના સંપર્કની ઈચ્છા રાખવાથી જેઓ હંમેશા ચિંતાતુર હોય છે તેઓ ભગવાનના દિવ્ય કર્મોની નિત્ય નિરંતર કીર્તન રૂપી શ્રેષ્ઠ નૌકામાં બેસીને ભવસાગરને પાર કરી શકે છે. મુહુ શબ્દ ઘણી વાર આવી ગયો છે આગળ, અને આગળ પણ આવશે, ભવિષ્યમાં પણ આવશે ઘણી વાર. મુહુ એટલે હંમેશા અથવા વારંવાર. માત્રા, માત્રા પણ આગળ એક શબ્દ આવે તો આપણે ભગવદ્ ગીતામાં માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય શીતોષ્ણ દુઃખ દુઃખદા સુખ દુઃખદા આત્મા આગમા પાઈનો નિત્ય સ્થાંતિ તીક્ષસ્વ ભારત. અને માત્રા, માત્રા એટલે વિષય વસ્તુ કહેવાય છે. કોઈ પણ વિષય વસ્તુ એને માત્રા કહેવાય. ઇન્દ્રિય સુખના વિષયો એને માત્રા કહેવાય. સેન્સ ગ્રેટિફિકેશનના સબ્જેક્ટ્સ એ બધી માત્રા કહેવાય છે. સંસ્કૃતનો શબ્દ છે માત્રા, અને આગળ પણ ઘણી વાર આવશે માત્રા. ભગવદ્ ગીતામાં પણ આવે છે અનેક વાર માત્રા. સો માત્રા સ્પર્શેચ્છયા એટલે કે વિષય વસ્તુને ભોગવવાની ઈચ્છાથી. અને આતુર ચિત્તાનામ, આતુર ચિત્તાનામ એટલે કે જે લોકોના મનમાં હંમેશા ચિંતાઓ ભરેલી હોય છે, સદૈવ ચિંતાઓ. આપણે બધા કેટેગરીમાં આવીએ કે નહીં? કાંઈ ને કાંઈ ના હોય ત્યાંથી ચિંતા શોધી કાઢે. ઘણા બધા લોકોને બીપી કે એ બધું ડાયાબિટીસ કે ઘણી વાર આવવાનું કારણ શું હોય છે? એવું નથી કે એ લોકો હાઈ સુગર લેતા હોય કે એ હોય, પણ ચિંતા, જીવનમાં કંઈક એવું બન્યું હોય કે જેનાથી ચિંતા આવી જાય, એના કારણે કંઈક રોગ આવી જાય. અને ઘણા લોકોને આદત હોય, રોગ તો ચલો શારીરિક રોગ બાજુની વાત છે, પણ આદત હોય, ના હોય ત્યાંથી ચિંતા શોધી લેવાની. કાંઈ ના હોય તો કે આવું થશે તો ભવિષ્યની ચિંતા કરવાની, હે ને? એટલે એવું કહે છે કે હરિચર્યાનું વર્ણનમ, ભગવાન હરિ જે છે એમની જે લીલાઓ છે, એમના જે કાર્યકલાપો છે, એનું નિરંતર જ્યારે ગાયન કરવામાં આવે ત્યારે ભવ સિંધુ એટલે ભવસાગર આપણો, જેમાં આપણે બધા ફસાયેલા છીએ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, તો એમાં પ્લવ એટલે હોડી, નાવડી, અને દૃષ્ટ એટલે કે એવું બધાએ જોયેલું છે. એમનો પોતાનો અનુભવ છે એવું કહે છે. મારો વ્યક્તિગત અનુભવ છે, નારદજી એવું કહે છે કે આપણે આપણી જે ઇન્દ્રિય તૃપ્તિ કરવા માંગીએ છીએ અથવા વસ્તુઓ સાથેનો સંપર્ક હોય, એવા લોકો સાથેનો સંપર્ક હોય, કારણ કે આપણે વ્યવસાય કરતા હોઈએ ત્યારે એવા લોકોના સંપર્કમાં આવવું પડે છે. અને એવા લોકોના સંપર્કમાં આવવાથી આપણી પણ ઇન્દ્રિય સુખની અથવા તો કંઈક મેળવવાની, કંઈક કંટ્રોલ કરવાની, કંઈક ભોગવવાની ઈચ્છાઓ વધે છે. તમે સ્વાભાવિક રીતે માર્ક કરજો કે તમે એવા લોકોના સંપર્કમાં આવો ને તો, મતલબ કે જનરલી જેમાં આપણે આવતા હોઈએ છીએ, તો એના કારણે આપણી ઈચ્છાઓ ના હોય ત્યાંથી વધતી જાય છે. ને અરે મારે તો નવી ગાડી લેવી છે, નવી પ્રોપર્ટી લેવી છે, મારે આમ કરવું છે, તેમ કરવું છે, તો ઈચ્છાઓ વધતી જાય. હેને? પણ તમે વિચારો કે દાખલા તરીકે તમે જે કોઈ પણ યાત્રામાં ગયા હશે, એક અઠવાડિયું તમારી યાત્રામાં તમે ગયા હો, તો એ સમયે ત્યાં આગળ જે કોઈ પણ આવ્યા હોય, ભલે એમને પોતે જયારે ઘરે હોય ત્યારે ઈચ્છા હોય, પણ ત્યાં આવ્યા હોય એટલે આખો પર્પસ બદલાઈ જાય, રાઈટ? અને એ જે સમય હોય એમાં બધા જ જે કોઈ પણ 300, 400, 600 જણા હોય, બધાનો એક જ પર્પસ હોય કે ભાઈ આપણે અહીંયા આગળ ભગવાનની ભક્તિ, ભગવાનના દર્શન કરવા માટે આવ્યા છીએ, ભક્તો સાથે સત્સંગ કરવા આવ્યા છીએ. તો બધા એક જ મોટીમાં હોય તો એ જે 4 દિવસ 5 દિવસ જે કોઈ પણ સમય હોય, ઇનફેક્ટ 2 દિવસની અંદર જ એવું કહે છે પ્રભુ કહેતા હતા કે 48 કલાકમાં માણસને એવું લાગે કે એમની ચેતનામાં પરિવર્તન આવી ગયું છે જ્યારે યાત્રામાં ભગવાનના ધામમાં જાય ત્યારે. તો
એ આખી આપણી ઈચ્છાઓ જે છે એનું પરિવર્તન થઈ જાય. તમને એવું લાગે કે તમે ભૂલી ગયા છો, તમારી ચિંતાઓ શું છે, તમારા બોધરેશન શું છે, તમે ભૂલી જાઓ છો. તો એનું કારણ શું છે કે તમે કયા વિસ્તારમાં, કયા વસ્તુના, કેવા કાર્યોના પ્રભાવમાં રહો છો. એટલે મોટા ભાગે લોકો એવા પ્રભાવમાં રહેવાના કારણે હંમેશા ચિંતાગ્રસ્ત હોય છે. કાંઈ ને કાંઈ ચિંતા, બાળકનું ભણવાનું શું થશે, છોકરીના લગ્નનું શું થશે, અથવા તો ભવિષ્યમાં આપણા પાસે પૈસા છે કે નહીં, કે આવક બંધ થઈ જશે તો શું થશે. પણ આવા બધા જ લોકો જ્યારે ભગવાનની દિવ્ય લીલાઓનું ચિંતન કરે છે, કીર્તન કરે છે, ત્યારે કીર્તન એટલે શું? દાખલા તરીકે આપણે આ ભાગવતમના શ્લોક ગાઈએ છીએ, એ પણ કીર્તન છે. એને હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન છે. રઘુનાથ ગોસ્વામી મહારાજ જે છે એ 6 અલગ અલગ દિવ્ય ટ્યુનમાં ભાગવતમના શ્લોકો ગાતા હતા. એટલે બધા ગોસ્વામીઓ એમને બોલાવતા હતા, એમને બોલાવીને સાથે બેસીને ગાયન કરે. એટલે આ કીર્તનને શું કીધું છે અહીંયા? ઉપમા આપી છે, નાવડીની ઉપમા આપી છે. મોટી નદી પાર કરવી હોય, આપણે નર્મદાજી છે સમજો અહીંયા આગળ, ભરૂચ આગળ, ને આપણે તમે ત્યાં આગળ જાઓ તો તમારે પાર કરવી હોય તો નાવડી જોઈએ ને. તો એવી રીતે અહીંયા આગળ કીધું છે કે ખાલી નદી નહીં, સાગરને પાર કરવો હોય, પણ એ પણ કેવો પાછો? ભવસાગર, અજ્ઞાન રૂપી સાગર. તો એ સાગરને પાર કરવા માટે બહુ જ સચોટ સાધન શું છે? તો ભગવાનના મહિમાનું કીર્તન. જેવી રીતે પરીક્ષિત મહારાજ આ નાવડીમાં બેસી ગયા. એમને આ નાવડી જે છે એ સુખદેવ ગોસ્વામી મહારાજે આપી, અને એમાં બેસી ગયા અને એ પાર કરી ગયા. 7 દિવસ 7 રાત્રિ સાંભળીને એમને જેને કહેવાય કે ભગવત ધામની પ્રાપ્તિ થઈ. તો મોટે ભાગે અહીંયા આગળ બીજું એક આપણે લર્નિંગ લેવું હોય તો એ લઈ શકાય કે જેમ જેમ આપણે વિષયોનો સ્પર્શ કરીએ, માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય, એટલે જેમ જેમ એને ભોગવવાની આપણે વિચાર કરીએ કે આ જોઈ લઉં, આ ખાઈ લઉં, આ સાંભળી લઉં, આ સૂંઘી લઉં, જેમ જેમ વધતું જાય એમ એમ આપણું ચિત્ત જે છે વ્યાકુળ થતું જાય છે. ઘણા બધા લોકોને તકલીફ કેમ પડે? આપણે શરૂઆતમાં લેવલ 1માં 4થા અધ્યાયથી આપણે માળા કરાવીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, તો બહુ મુશ્કેલ પડે એમને. કેમ? તો કે હજી એ પેલી સિચ્યુએશન ના આવી હોય ને, એટલે એમને વ્યાકુળ થઈ જાય ચિત્ત, ક્યારે માળા પૂરી થશે, એને બહુ વ્યાકુળ થઈ જાય. પણ જેમ જેમ ભગવાન હરિના આ ચરિત્રનું આપણે નિરંતર શ્રવણ કીર્તન થાય, ભાગવતમ કે ભગવદ્ ગીતા ડેલી તમે સાંભળતા હો, તો ધીરે ધીરે તમને એવું રિયલાઇઝ થાય કે ઈચ્છાઓ ઓછી થતી જાય છે. ઇટ રિડ્યુસીસ ગ્રેજ્યુઅલી, ગ્રેજ્યુઅલી. એવું નથી કે માણસ ઓવરનાઇટ મોટો એ થઈ જાય, એવું નથી. પણ તમને પોતાને અનુભવ થાય કે જે વસ્તુ મારા માટે એટલી બધી મહત્વવાળી હતી, એ વસ્તુનું હવે કાંઈ મહત્વ નથી રહ્યું. ઘણા બધા ભક્તો જે છે એ વાત કરે કે એવો સમય કે જ્યારે બેડમાંથી ઉઠીને બ્રશ કરતા પહેલા પણ ટી જોઈએ, ચા વગર તો જીવાય કેમ? એમ એવું એમને આશ્ચર્ય થાય. એમના જીવનમાં ચા ઘડીના 6થા ભાગમાં છૂટી જાય. એટલે આ જે છે એ પ્રત્યક્ષ પ્રમાણ છે કે જેમ જેમ હિયરિંગ ચાલતું જાય એમ એમ વ્યક્તિ જે છે આગળ ને આગળ પ્રગતિ કરે છે. અને ભક્તિના બીજા જે અંગો છે, શ્રવણમથી આગળ કીર્તનમ, પાદ સેવનમ, બધા જ અંગો જે છે એ અંગોમાં એને આનંદ આવવાનો શરૂ થાય છે. પ્રભુપાદ કહે છે કે થિંકિંગ, ફિલિંગ અને વિલિંગ એ કોઈ પણ જીવના ચેતનાના લક્ષણ છે. સોલ, આત્માના લક્ષણ છે. કે પથ્થર હોય તો એનામાં આ 3 વસ્તુ ના હોય. એને થિંકિંગ એટલે વિચારવું, ફિલિંગ એટલે લાગણી થવી, અને વિલિંગ એટલે કંઈ પણ નિર્ણય કરવો અથવા ઈચ્છા કરવી. તો કોઈ પણ જીવ જે છે શાંત કેમ નથી રહી શકતો? કે આ 3માંથી કોઈ પણ એક કામ કરતો હોય, કાં તો વિચારતો હોય, કાં તો કંઈ લાગણી અનુભવતો હોય, કાં તો કંઈક ઈચ્છા કરતો હોય. અને એમાં મોટે ભાગે મિસડાયરેક્શન શું થઈ ગયું છે? મિસડાયરેક્શન એ થયું છે કે ઇન્દ્રિયોની તૃપ્તિ થાય એવા વિષયો અંગે ચર્ચા વિચારણા મળે તો શું? તમે જુઓ અત્યારે કેટલા બધા જગ્યાએ પેલા સિનિયર સિટીઝન ક્લબ, અથવા તો ફલાણી ક્લબ, ઢીકણી ક્લબ, નેચર ક્લબ, જાત જાતનું જે છે એ ફાલી નીકળ્યું છે. પણ મોટે ભાગે આમાં શું હોય તો કે ઇન્દ્રિય તૃપ્તિ થાય તેવા વિષયો અંગેની ચર્ચા, ભોગ વિલાસની પ્રવૃત્તિઓ, એક પછી એક. અમે તો ત્યાં ગયા હતા, અમે તો આ જોયું હતું, અમે તો આ ખાધું હતું, અમે આમ કર્યું હતું. એનો કોઈ એન્ડ નથી.
કારણ કે દર વખતે કંઈક નવું આપી દે, એમને નવું આપવા વાળા ને નવું બતાવવા વાળા હોય, અને આ રીતે ઉલટા વધારે ચિંતાતુર અને વ્યાકુળ બને. એક સમય એવો આવે કે એમ લાગે કે ખરેખર આનો કોઈ એન્ડ નથી, અંત નથી. એટલે પ્રભુપાદ કહે છે એનાથી સંતોષ મળી શકે તેમ નથી. અને પોતાના વ્યક્તિગત અનુભવથી નારદજી એવું કહે છે, મારો વ્યક્તિગત અનુભવ છે કે ભોગવિલાસમાં જ પડેલા જે જીવો છે, કારણ કે નારદજીએ ઘણા બધાનો ઉદ્ધાર કર્યો છે, એટલે એમને ખબર છે કે આવા જીવોને ભગવાનની લીલાઓનું કીર્તન કરવું એ બહુ સંતોષ આપે છે. બીજા બધાથી સંતોષ ના થાય, પણ લીલાથી બહુ જ સંતોષ થાય. એટલે પ્રભુપાદ એવું કહે છે કે એવું નથી કે બધું બંધ કરી દેવાનું છે. પ્રભુપાદ કહે છે ખાલી ડાયરેક્શન ચેન્જ કરી નાખો, એને દિશા બદલો. એવું નથી કે તમારે વિચારવાનું નથી, લાગણી નથી અનુભવવાની, ઈચ્છા નથી કરવાની. તમારે વિચારવાનું છે, લાગણી પણ અનુભવવાની છે, થિંકિંગ, ફિલિંગ, વિલિંગ અને ઈચ્છા પણ કરવાની છે, પણ એની દિશા જે છે એનું ડાયરેક્શન બદલી નાખવાની છે. હા, એને જે છે એ કઈ રીતે બદલવાની છે? પ્રભુપાદ કહે છે, દાખલો પણ આપે છે. રાજકારણની વાતો કે હવે તો ગુજરાતની ચૂંટણી આવે છે ને કોણ જીતશે ને આ ને તે, એ જ ચાલ્યા કરે, આણે આમ કર્યું ને તેમ કર્યું. ભગવાને પોતે ચલાવેલા રાજકારણની ચર્ચા કરી શકાય. ખરેખર જો પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ હોય, પ્રભુ કહે છે કે પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ હોય તો ટોક અબાઉટ ધ પોલિટિક્સ ઓફ કૃષ્ણ. વોટ કૃષ્ણ ડીડ પોલિટિક્સ. કૃષ્ણજીએ ઘણા બધા પોલિટિક્સ કર્યા છે, તો એની ચર્ચા કરો. એ દિવ્ય છે, એ સામાન્ય પોલિટિક્સ નથી. રાઈટ? ભગવાનની લીલાઓ છે, દિવ્ય છે, પોતાના ભક્તોને આનંદ પણ આપે છે અને એમની ચેતનાનું ઉર્ધ્વીકરણ પણ કરે છે. રાઈટ? તો આપણે એની ચર્ચા કરી શકાય. આપણે ઘણા બધા ઉદાહરણ છે. શ્રી કૃષ્ણજીએ દાખલા તરીકે પેલા જરાસંઘને પોતે નથી મારતા, બરાબર, ભીમ દ્વારા મરાવે છે. રણછોડ નામ લીધું છે. એટલે આ શું છે? એ જસ્ટ આઈ મીન એમને કઈ જરૂર નથી, પણ એ એવું કરે છે. એ સિવાય દાખલા તરીકે દુર્યોધન જયારે પેલું કવચ લેવા માટે ગાંધારીજી પાસે જતો હોય છે, ત્યારે વચ્ચે આવીને એને કહે છે કે અરે તું આવડો મોટો થયો, નિર્વસ્ત્ર થોડો જવાય માતાની સામે, શરમ નથી આવતી તને? અને એ રીતે અનેક જગ્યાએ અર્જુનને કહે છે પેલા બાણ લઈ આવો, ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા લીધી છે. પછી જયદ્રથને મારવાનો હોય છે ત્યારે સૂર્યાસ્ત જેવું કરી નાખે છે, અને પછી પાછો સૂર્યોદય થાય છે અને અર્જુનને કહે છે ચલાવો બાણ, મારી નાખે ને. તો એની ચર્ચા કેમ ના કરીએ? ખરેખર જો પોલિટિક્સમાં જ ઇન્ટરેસ્ટ હોય તો વી હેવ સો મેની પાસ્ટ ટાઈમ્સ ઓફ કૃષ્ણ. પછી સિને કલાકારની પ્રવૃત્તિઓનો આનંદ, એટલે કે ફિલ્મ સ્ટાર. તો પ્રભુપાદ કહે છે કે ઓકે, તમને એમાં આનંદ છે તો ભગવાન જે છે એમના પાર્ષદો સાથેની જે લીલાઓ છે એના પ્રત્યે ચિત્તને દોડો. એટલે કોઈ પણ રીતે તમને જે કંઈ પણ ઈચ્છા હોય ભગવાનમાં, દાખલા તરીકે ઇનિશિયલી આપણને ખાવા પીવાની પણ બહુ ઈચ્છા હોય, તો એવું બનાવીએ કે આપણે ભગવાનને ધરાવી શકીએ, અને ધરાવીને આપણે ખાઈએ. એકચ્યુઅલી પર્પઝ તો એવો જોઈએ કે ભગવાનને આનંદ થાય, એના માટે બનાવીએ. પણ જ્યાં સુધી આપણી વૃત્તિનો અંત ના થાય ત્યાં સુધી ભગવાન માટે કરીએ. તો એ કરતા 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 આપણું જે છે ટ્રાન્સફોર્મેશન થઈ જાય છે. આપણા કર્મો જે છે સાધારણમાંથી અસાધારણ બની જાય છે, પ્રભુપાદ કહે છે. અને જીવાત્મા ધીરે ધીરે આધ્યાત્મિક અવસ્થામાં પહોંચી અને સર્વ દુઃખોના મૂળ એવા સંસાર સાગરને પાર કરી જશે. અને નારદજીના પોતાના અનુભવ, એટલે કે કોઈ સમર્થ પુરુષ, કોઈ કેપેબલ પર્સન, કોઈ જેને કહેવાય કે મોસ્ટ પાવરફુલ પર્સન જે છે, એ જ્યારે કહી રહ્યો છે અનેક લોકોના જીવનમાંથી, એમને તો ઘણા લોકોને પરિવર્તિત કર્યા છે, તો એમના જીવનના અનુભવમાંથી આ વાત કીધી છે. તો ભગવાનના સૌથી શ્રેષ્ઠ અને સૌથી પ્રિય ભક્ત એવા નારદ મુનિને અનુસરીએ તો આપણે પણ આનો અનુભવ કરી શકીએ છીએ. 35મો શ્લોક એકવાર બોલશું. યમાદિભિર્યોગ પથૈઃ કામલોભ હતો મુહુઃ મુકુંદ સેવયા યત્તત આત્મધાન શામ્યતિ. એ સાચી વાત છે કે યોગ દ્વારા ઇન્દ્રિય સંયમનો અભ્યાસ કરવાથી માણસને ઈચ્છાઓની, વાસનાઓની અશાંતિમાંથી મુક્તિ મળે છે, પણ આત્મસંતોષ માટે આટલું પૂરતું નથી, કારણ કે આ સંતોષ ભગવાનની ભક્તિમાંથી મળે છે. એટલે કંઈક ખરાબ આદત છૂટવાથી માત્ર સંતોષ થતો નથી, કંઈક સારું પણ જોઈએ.
ખોટું છૂટી ગયું, દાખલા તરીકે કોઈ મોટો રોગ હોય, એ રોગ જતો રહ્યો તો સારું લાગે, પણ સંતોષ ક્યારે થાય? એ રોગ ગયા પછી શરીર પાછું સુદૃઢ બને, શરીરમાં શક્તિ આવે, તમે પૂર્વવત સારી રીતે સારા કામ કરી શકો, ત્યારે આનંદ આવે ને, રાઈટ? ખાલી રોગ જવાથી આનંદ આવતો નથી. તો એવી રીતે કહે છે કે યોગ કરે તો ડેફિનેટલી ઇન્દ્રિય સંયમ થાય, અને ઇન્દ્રિય સંયમ થવાથી અશાંતિ જાય. અશાંતિ જાય એ બરાબર છે, પણ પછી સંતોષ પણ આવવો જોઈએ. તો એ સંતોષ જે છે એ ક્યારે આવે છે? જ્યારે ભગવાનની ભક્તિ કરે છે ત્યારે આવે છે. એ બહુ જ મહત્વની વસ્તુ છે, એને કે ભક્તિ જે છે એ બેસિક રિક્વાયરમેન્ટ છે. કોઈ પણ જીવનું એ જેને કહેવાય ને કે ફંડામેન્ટલ નીડ છે, મૂળભૂત જરૂરિયાત. ગુજરાતીમાં કહીએ તો મૂળભૂત જરૂરિયાત છે આપણી. આપણને ત્યાં લગી સંતોષ નહીં થાય એવું નારદજી કહે છે. બીજું બધું કરશે, બીજા બધા ઉપાય અજમાવશે તો કદાચ અશાંતિ દૂર થાય, ચિંતાઓ જતી રહે, અને થોડું રિલેક્સ લાગે, પણ એનાથી ઉપર સંતોષ થવો એ શક્ય નથી જ્યાં સુધી ભક્તિ નહીં કરે ત્યાં સુધી. એટલે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે યોગીઓનું ધ્યેય જે છે એ ઇન્દ્રિય નિગ્રહ છે, પ્રભુપાદ કહે છે. અને અંતિમ લક્ષ્ય હોય કે બ્રહ્મમાં લીન થઈ જઈએ. પણ ભગવાનનો ભક્ત જે છે એ મુકુંદ સેવયા શબ્દ વાપર્યો છે, બહુ સરસ શબ્દ છે. મુકુંદ એટલે શ્રી કૃષ્ણજી. શ્રી કૃષ્ણજીની સેવા જે છે એની નારદ મુનિ ભલામણ કરે છે કે ઇન્દ્રિય તૃપ્તિ માટે અલગથી પ્રયત્ન નહીં કરવો પડે. જ્યારે ભગવાનની સેવામાં વ્યક્તિ જોડાશે ત્યારે there is no separate endeavor to control the senses. એને ઓટોમેટિકલી તમે પોઝિટિવ તરફ જાઓ તો નેગેટિવ જે છે એ દૂર થઈ જ જવાનું છે. અને આપણે ઘણીવાર વાત થાય છે કે આ કરવું છે, તે કરવું છે, એને એ કરવાની માટે મહેનત કરવાની જરૂર નથી. જેમ જેમ આપણે ભગવાનની ભક્તિમાં આગળ વધશું, ઓટોમેટિકલી જે છે એ આપણી ઈચ્છાઓ જે છે અથવા તો જે ઇન્દ્રિયો જે છે એને સંતોષ મળે છે. એટલે એ આપણને એ રીતે ફાયદો કરે છે. અને પ્રભુપાદ કહે છે કૃત્રિમ રીતે ઇન્દ્રિય નિગ્રહ કરવાની પદ્ધતિ કરતા ભગવાનની ભક્તિ તે માટે વધારે અસરકારક અને વ્યવહારુ છે. ઘણા બધા એવા ડ્રગિસ્ટ કે એવા એક્સ્ટ્રીમિસ્ટ છે કે જે ભક્તિ માત્રથી જે છે એમનું જીવનમાં પરિવર્તન થઈ ગયું છે, ઘણા બધા. અને હરે કૃષ્ણમાં કીર્તનમાં ભાગ લેવાથી આમ જબરજસ્ત, જેને કહેવાય કે ડ્રગિસ્ટ હોય પણ જસ્ટ કીર્તનમાં ભાગ લેવાથી ધીરે ધીરે એની ઈચ્છા જતી રહે. આપણે એક ભાઈની વાત થઈ હતી ને, પ્રભુ કહેતા હતા કે યુ વોઝ અ ડ્રંકર્ડ, બરાબર. તો એ કે મને એક પણ દિવસ ચાલે નહીં. તો એને ખાલી કીધું કે ભાઈ તમે હરે કૃષ્ણ મહામંત્રની એક માળા કરો, ચાલો તમને ચાલતું નથી ને, દેટ ઇઝ સેપરેટ થિંગ, એને અત્યારે બાજુમાં મૂકો, પણ તમે માળા ચાલુ કરી. થોડા ટાઈમમાં એને લગભગ 1-8 મહિનો કેટલામાં તો એને એવું થવા મળ્યું કે એને કીધું કે આ બીજું બધું બરાબર છે, પણ કે જ્યાં આગળ હું ડ્રિંક કરવા જઉં છું ત્યાં લોકો વાતો કરે છે ને, એ બધી વાતો મને પસંદ નથી એને. એટલે એ જે છે એ ધીમે ધીમે એમાંથી ઓછું કરે છે, અને ઓછું કરવાના કારણે એ એમાંથી મુક્ત થઈ જાય છે. પ્રભુપાદ આગળ કહે છે ને કે કૃત્રિમ રીતે ઇન્દ્રિયોને રોકવી એ શક્ય, એ સંયમ નથી એને. કે એમાં જ્યારે પણ કંઈ પણ ઓપોર્ચ્યુનિટી ક્રિએટ થશે તો તુરંત જ ઇન્દ્રિયો જે છે એનો લાભ લેશે. અહીંયા આગળ દાખલો પણ આપે છે કે વિશ્વામિત્રજી મેનકાના સૌંદર્ય દ્વારા પતન પામ્યા હતા, અને એવા ઇતિહાસમાં ઘણા દાખલા છે. પણ સજ્જ થયેલી માયાએ અડધી રાત્રે ઠાકુર હરિદાસને આકર્ષવા પ્રયત્ન કર્યો હતો, છતાં તે મહાન ભક્ત તેના છટકામાં ફસાયા ન હતા. એટલે ભક્તિ સો પાવરફુલ, રાઈટ. મૂળ વિચાર એ છે કે ભગવાનની ભક્તિ વિના યોગ કે તત્વજ્ઞાન સફળ થતા નથી. એકચ્યુઅલી યોગમાં પણ જ્યારે એની એપિક એના ઉપર પહોંચે ત્યારે એને અલ્ટિમેટલી શું મળે છે? બરાબર યોગ કરે તો એને ભક્તિ આપવામાં આવે છે. જ્ઞાન બી ખૂબ સારું પ્રાપ્ત કરે પછી એને ભક્તિ આપવામાં આવે છે. એટલે પ્રભુપાદ કહે છે કે કર્મફળની આસક્તિ કે તત્વચિંતનથી રહિત ભગવાનની શુદ્ધ ભક્તિ એ શ્રેષ્ઠ પદ્ધતિ છે. ઇટ ઇઝ ધ બેસ્ટ પ્રોસેસ. કારણ કે એ દિવ્ય છે, અને યોગ અને જ્ઞાન જે છે એની આગળ બહુ ગૌણ છે. આધ્યાત્મિક ભક્તિ સેવામાં ગૌણ માર્ગ ભરે ત્યારે તે આધ્યાત્મિક રહેતી નથી. એટલે ઘણા બધા લોકો જે છે એ જ્ઞાન અને યોગ માટે જ્યારે ભક્તિમાં પરોવાય
ત્યારે એ મિશ્ર ભક્તિ કહેવાય છે અને શુદ્ધ ભક્તિ કહેવાતી નથી. અને શ્રીમદ ભાગવતમના કરતા શ્રી વ્યાસદેવ આધ્યાત્મિક અનુભૂતિની આ બધી પદ્ધતિઓ ભાગવતમમાં ધીરે ધીરે વિકસાવશે. એટલે આપણને એક હોપ આપે છે, એક આશા આપે છે, એક આપણને જેને કહેવાય ને કે મોટું આશ્વાસન આપે છે પ્રભુપાદ, કે જેમ જેમ આપણે ભાગવતમમાં આગળ વધશું એમ એમ વ્યાસદેવ જે છે એ આપણને આ આધ્યાત્મિક અનુભૂતિની પદ્ધતિઓનો વિકાસ કરાવશે. અત્યંત મહત્વની વાત છે, રાઈટ? સ્લોલી એન્ડ સ્ટેડીલી આપણામાં ડેવલપમેન્ટ થશે. આપણને ખબર પણ ના પડે, પણ એટલી સટલ રીતે, સૂક્ષ્મ રીતે આજે આધ્યાત્મિક અનુભૂતિઓ જે છે એનો વિકાસ થતો હોય છે. ઇટ્સ વેરી વેરી સબલાઇમ. અને સ્ટીલ વી કેન ફીલ કે યસ ધેર ઇઝ અ ચેન્જ. 36મા શ્લોકનું પઠન કરી શકીએ છીએ આજે. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 6ઠો અધ્યાય શ્લોક નંબર 36. સર્વમ તદ ઇદમ આખ્યાતમ યત પૃષ્ટો અહમ ત્વયાનઘ જન્મ કર્મ રહસ્યમ મે ભવતશ્ચાત્મતોષણમ સર્વતદ ઇદમ આખ્યાતમ યદ પુષ્ટો અહમ ત્વવાનઘ જન્મ કર્મ રહસ્યમ મે ભવતશ્ચાત્મતોષણમ સર્વતદ ઇદમ આખ્યાતમ યત પૃષ્ટો અહમ ત્વયાનઘ જન્મ કર્મ રહસ્યમ મે ભવતશ્ચાત્મતોષણમ જો આમાં મહાત્મા આપ્યું છે. આપણે આ નારદજીની જે ઘટના સાંભળીને આપણા આત્માને દિવ્ય સંતોષ થાય છે. આપણને ખબર નથી, કારણ કે આત્માને તો આપણે ભૂલી જ ગયા છીએ. આપણે મન અને શરીરને સંતોષ આપવામાં અટવાયા છીએ, પણ આત્માને સંતોષ થાય છે. આ મહાત્મા છે. જે કંઈ પણ આપણે આ સાંભળ્યું નારદજીની ઘટના, એનું મહાત્મા છે. ચાલો પ્રભુજી. સર્વતત ઇદમાખ્યાતમ યત પૃષ્ટો અહમ ત્વયા અનઘ જન્મ કર્મ રહસ્યમ મે ભવતશ્ચાત્મતોષણમ સર્વતદ ઇદમાખ્યાતમ યત પૃષ્ટો અહમ ત્યાનઘ જન્મ કર્મ રહસ્યમ મે ભવતશ્ચાત્મતોષણમ સર્વમ તદિદમ આખ્યાતમ યત પૃષ્ટો અહમ ત્વયાનઘ
યત પૃષ્ટો અહમ જ્ઞાનગ જન્મ કર્મ રહસ્યમ મે જન્મ કર્મ કર્મ રહસ્યમે ભવતસ્યાત્મતોષણમ સર્વતદિદમાખ્યાતં યત્પૃષ્ટો અહમ ત્વયા નઘ જન્મ કર્મ રહસ્યમ મે ભવતશ્ચાત્મતોષણમ સર્વતદિદમાખ્યાતં યત્પૃષ્ટોऽહં ત્વયા નઘ જન્મ કર્મ રહસ્યમ મે જન્મ કર્મ રહસ્યમ મે ભવતશ્ચાત્મતોષણમ સર્વતદિદમાખ્યાતં યત્પૃષ્ટો અહમ ત્વયા નગ જન્મ કર્મ રહસ્યમ મે ભવત્સાત્મતોષણમ સર્વતદિદમ આખ્યાતમ યત્પૃષ્ટો અહમ ત્વયા નઘ જન્મ કર્મ રહસ્યમ મે ભવતશ્ચાત્મતોષણમ રશિયાના વિચાર મહાત્મ્ય છે, મહિમા છે, ઇમ્પોર્ટન્સ છે નારદજીના જીવન વિશે સાંભળવાનું. અને જેવી રીતે ભગવાન કહે છે જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વત ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. એને ભગવાનના જન્મ અને કર્મ લીલાઓ અને જે જાણે છે તત્વતા એને જીવન મૃત્યુના ચક્રમાંથી મુક્તિ મળે છે. અને અહીંયા આગળ નારદજી જે છે એ પણ ભગવાનના શક્ત્યાવેશ અવતાર છે. અને ભગવાન જયારે કીધું હતું એમને કીધું કે મૃત્યુ પછી ફરીથી જન્મ નથી થતો. અને નારદજી કહે છે કે આ જે ભગવાનના દયાનો સાગર જે મારા ઉપર વરસ્યો, એનું શ્રવણ કરવાથી તુરંત જ સંતોષ થશે. રાઈટ, ભગવાનના કર્મ લીલા સાંભળીએ તો મૃત્યુ પછી મુક્તિ થાય, અને એમના ભક્તોનું સાંભળીએ તુરંત જ સંતોષ, અને એ પણ આત્માને સંતોષ. પેલું પિંજરામાં પક્ષી હોય, પિંજરું આખું સોનાનું બનાવ્યું ને હીરા જડાવ્યા અને સરસ પવન આવે એવું કર્યું ને પણ પક્ષીને ભૂખ્યું રાખ્યું તો પક્ષી મૃત્યુ પામી ગયું. રાઈટ, એવી રીતે આપણે આપણા આત્માને ભૂખ્યો રાખીએ છીએ. આત્માને સંતોષ ક્યારે થાય? આ ભગવાનના દયાની, જે ભક્તો ઉપર જે દયા થઈ હોય એની લીલાઓ સાંભળવાથી એ જે પક્ષી જે છે, આત્મા જે છે, સંતોષાય છે. બહુ સરસ છે. આ મહાત્મા વિશે કાલે ચર્ચા કરીશું.
वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत नमो कोटि नमः। वैष्णववृंद की वृंद जय। की श्री जय। प्रभुपाद की जय। जय ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरु जय। देव की जय। जय। हरे कृष्णा कृष्ण हरे हरे कृष्णा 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 हरे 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 राम हरे राम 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 हरे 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 हरे। कृष्ण प्रभु दंडवत प्रणाम। कृष्ण प्रभु जी। प्रणाम। हरे हरे कृष्ण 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 प्रभु जी। हरे कृष्ण हरे कृष्ण प्रभु जी। हरे हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण। कृष्ण। દર્શનાથી સાચી વાત છે।